નમસ્કાર મિત્રો, હું છું હિતેશ બાવરવા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ હેલ્પિંગ ગુજરાતી। મિત્રો, આજના વિડીયોમાં 60 વર્ષથી ઉપરના જે વૃદ્ધ વ્યક્તિ છે તેના માટે ગવર્મેન્ટની જે વૃદ્ધ સહાય યોજના ચાલે છે તેના વિશે પૂરી માહિતી મેળવીશું। મિત્રો, ગવર્મેન્ટ તરફથી બે યોજના ચાલે છે, એક તો નિરાધાર વૃદ્ધ સહાય યોજના અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય પેન્શન યોજના। આ બંને યોજનાની અંદર વૃદ્ધ છે તેને સહાય આપવામાં આવે છે। આ કેટલી સહાય આપવામાં આવે છે, આ યોજના કોને લાભ મળે છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈ છે, કેવી રીતે ફોર્મ ભરી શકાય છે, તેની તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપીશું। તો ખાસ વિડીયો અંત સુધી જોજો। મિત્રો, તમારી આજુબાજુમાં, તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં, તમારા સગા સંબંધીમાં, તમારી સોસાયટીમાં, તમારા ગામમાં કોઈ આવા વૃદ્ધ હોય જેને જરૂર હોય તો તેના માટે ખૂબ જ આ ઉપયોગી વિડીયો સાબિત થાય એમ છે। તેના સુધી તમે આ યોજનાનો લાભ અવશ્ય પહોંચાડજો। મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં મારી વિનંતી છે, તમે હજી સુધી મારી યુટ્યુબ ચેનલ હેલ્પિંગ ગુજરાતીને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે સબસ્ક્રાઈબનું બટન છે એને પ્રેસ કરો, બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરી ઓલ ઉપર ક્લિક કરો, જેથી મારી ચેનલ ઉપર અપલોડ થતા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો મિત્રો, ચાલો વિડીયોને શરૂઆત કરી। હવે વૃદ્ધ સહાય યોજનાની અંદર વૃદ્ધ લોકોને દર મહિને 725 રૂપિયાની સહાય મળે છે, એટલે કે વર્ષના કુલ 9000 રૂપિયા આ યોજનાની અંદર વૃદ્ધોને મળે છે। નિરાધાર વૃદ્ધ સહાય યોજના અને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય પેન્શન યોજના, આ બંને યોજના વિશે આપણે આજના વિડીયોમાં માહિતી મેળવીશું કે આ બંને યોજનાનો લાભમાં શું ફરક છે, કોણ આ યોજનાનો લાભ લઈ શકે છે તેની માહિતી મેળવીશું। આ બંને યોજના અંગેની વિગતવાર માહિતી તેમજ બંને યોજના વચ્ચે શું ફરક છે તેની માહિતી આગળ જોઈએ। તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં જોઈએ તો પહેલાં નિરાધાર વૃદ્ધ સહાય યોજના વિશે માહિતી મેળવી। તેની આવક માટે શહેરી વિસ્તારમાં 1.5 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000થી વધારે હોવી ન જોઈએ। મિત્રો, આ ખાસ કે શહેરી વિસ્તાર અને ગ્રામ વિસ્તારમાં જે અલગ અલગ છે, શહેરી વિસ્તારમાં 1,50,000થી વધારે ન હોવી જોઈએ અને ગ્રામ વિસ્તારમાં 1,20,000થી વધારે ન હોવી જોઈએ। અહીંયા ભૂલ છે, વધારે હોવી જોઈએ નહીં, વધારે ન હોવી જોઈએ, એટલું તમારે સમજવાનું છે। હવે આગળ જોઈએ તો ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ, ઉંમર માટે તેની મર્યાદા 60 વર્ષથી વધારે હોવી જોઈએ। આજીવન સહાય મળે છે, જ્યાં સુધી વ્યક્તિ જીવે છે ત્યાં સુધી આ યોજના હેઠળ સહાય મળે છે। પુત્ર ના હોવા જોઈએ, આના માટેની એક શરત છે, તેને પુત્ર ન હોવા જોઈએ, તમને નામ ઉપરથી જ ખબર પડી જશે। નિરાધાર વૃદ્ધ સહાય યોજના અરજીપત્રક મામલતદાર કચેરીએથી મળે છે। હવે તેના માટે ડોક્યુમેન્ટ જોઈએ તો આવકનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક, 2 ફોટા, જન્મ તારીખનો દાખલો અથવા તો સરકારી દવાખાનાની, જો જન્મ તારીખનો દાખલો ન હોય તો સરકારી દવાખાનાના ઉંમર અંગેનો દાખલો જોઈશે। મિત્રો, આ ખાસ જે નિરાધાર હોય એને આવી યોજના વિશે ખબર ન હોય, તમારી આજુબાજુમાં આ રીતના કોઈ તમારા ઓળખીતામાં હોય તો તેને આ લાભ અપાવજો। ઉંમર 60 વર્ષથી વધુ હોવી જોઈએ, શહેરી વિસ્તારમાં 1.5 લાખ અને ગ્રામ વિસ્તારમાં 1,20,000થી ઓછી આવક હોવી જોઈએ, આજીવન સહાય મળે છે અને પુત્ર ન હોવો જોઈએ। તેના અરજી માટે મામલતદાર કચેરીએ જઈને તમે અરજી કરી શકો છો। આ નિરાધાર વૃદ્ધ સહાય યોજના વિશેની વાત થઈ। હવે આપણે આગળ બીજી યોજના જોઈએ, જે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે। હવે આવક આની અંદર પણ જીઓમાં હતી તે સેમ આવક આની અંદર છે નિરાધાર વૃદ્ધ સહાયની, 1.5 લાખ શહેરી વિસ્તારની અને ગ્રામ વિસ્તારના 1,20,000। હવે આમાં ઉંમરની મર્યાદા પણ 60 વર્ષોથી વધુ હોવી જોઈએ। આ બંને મુદ્દા છે તે બંને યોજનામાં સેમ જ છે। હવે ખાસ આ નિરાધાર વૃદ્ધ સહાય યોજનામાં પુત્ર ન હોય તેને લાભ મળતો, તો આ યોજનાની અંદર પુત્ર હોય તેમને પણ લાભ મળે છે। આ બે યોજના વચ્ચેનો ફરક છે। હવે આનો બીપીએલ સ્કોર 0 થી 20 વચ્ચેનો હોવો જોઈએ। બીપીએલ સ્કોર ચેક કરવા માટે નીચે લિંક પર ક્લિક કરી તમે જાણી શકો છો। મિત્રો, બીપીએલ સ્કોર કેવી રીતે ચેક કરવો તેનો વિડીયો મેં એક બે દિવસ પહેલાં જ અપલોડ કરેલ છે, તેની લિંક હું વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો આઈ બટનમાં આપી દઈશ, ત્યાંથી તમે ચેક કરી શકશો કે બીપીએલ સ્કોર કેવી રીતે ચેક કરવો। હવે તે તમે સરળતાથી મોબાઈલમાં ચેક કરી શકશો। જો બીપીએલ સ્કોર 0 થી 20 વચ્ચે હોય તો આ યોજનાનો લાભ લઈ શકે છે। અરજીપત્રક મામલતદાર કચેરીએથી મળે છે અથવા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપી દઈશ, ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજનાની, કે જ્યાંથી તમે અરજીપત્રક ડાઉનલોડ કરી ભરી શકો છો। હવે તેના માટે ડોક્યુમેન્ટમાં જોઈએ તો આવકનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, બેંક પાસબુક નકલ, 2 ફોટા, જન્મ તારીખનો દાખલો,
સરકારી દવાખાનાનો ઉંમર અંગેનો દાખલો, આટલા ડોક્યુમેન્ટ જોઈ છે. એટલે ખાસ બે યોજના વચ્ચે ફરક એટલો જ છે કે જે નિરાધાર વૃદ્ધ સહાય યોજના હતી તે પુત્ર ન હોય એને લાભ મળતો, આમાં પુત્ર હોય તેને પણ લાભ મળે છે. અને આમાં બીપીએલ સ્કોર, તમારું બીપીએલ કાર્ડ હોવું જરૂરી છે, એનો સ્કોર 0 થી 20 વચ્ચેનો હોવો જરૂરી છે. એટલે મિત્રો આ રીતે વૃદ્ધ માટે 9,000 રૂપિયા વાર્ષિક એ બહુ મોટી રકમ હોય છે. તેમના જીવન વ્યવહારમાં એ રકમ ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવી હોય છે. તો જરૂર તમારી આસપાસ કોઈ એવા વૃદ્ધ હોય ને જરૂર હોય તો આ યોજનાનો લાભ અવશ્ય લેવડાવજો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન, જય હિન્દ.